રાજા રજવાડા વખતથી ચાલતી રાજપીપળા ટ્રેનની સાથે 12 વર્ષથી રેલવે ફાટક બંધ કેમ છે? ફાટક બંધ હોવાથી મંદિરે દરગાહે જવાનો રસ્તો બંધ હોવાથી પ્રજા પરેશાન. રાજપીપળા અંકલેશ્વર ટ્રેનને કેવડિયા એકતાનગર સુધી લંબાવવાની પ્રજાની માંગ પણ અભરાય પર ચઢાવી દેવાઈ છે. ખાટલે મોટી ખોળ તો એ છે કે રાજપીપળા રેલવે સ્ટેશનનું ફાટક 12 છેલ્લા વર્ષથી બંધ છે. દરેક ગામમાં રેલવે અંડરપાસ ગ્રાઉન્ડ બનાવાય છે અને રાજપીપળામાં કેમ નથી બનાવાયું, જેના કારણે પ્રજા હેરાન થાય છે. આજે વિજય ચોક પાસે વર્ષોથી રેલવે ફાટક બંધ હોવાથી લોકોને ઘરનારા સુધી ફરીને ફેરો ફરવો પડે છે. ફાટક બંધ હોવાથી રેલવે સ્ટેશનની આજુબાજુ ધાર્મિક સ્થળો, મંદિરો આવેલા છે, દરગાહ પણ આવેલી છે. ત્યારે મંદિરે દરગાહે જવાનો રસ્તો જ બંધ થઈ ગયો છે. ચિત્રાવાડીના લોકોને પણ ફરીને જવું પડે છે. અહીં ભક્તોની ધાર્મિક લાગણી દુભાય છે. બીજું, વિજય ચોક સર્કલ પાસે ફાટક પાસે ખાનગી વાહનો અડ્ડો જામેલો હોય છે. ફાટક પર રહીશો કપડાં સૂકવે છે. રેલવે ફાટકની આજુબાજુ જાડી ઝાંખરા ઘાસ ઊગી નીકળ્યું છે. જ્યાં પ્રજાવત્સલ વિજયસિંહ મહારાજાની પ્રતિમા આવેલી છે તે વિજય ચોકની આજુબાજુ ખાનગી વાહનોની ભરમાર જોવા મળે છે. અહીં ટ્રાફિક જામ થઈ જાય છે, અકસ્માતો નડે છે. એમાં વિજય ચોકનું સર્કલ પણ તૂટી ગયું હતું. ફાટક બંધ હોવાથી વિજય ચોકની સુંદરતા પણ નષ્ટ થઈ રહી છે. ઘણા વખતથી રેલવે બંધ કરી દીધી છે. રેલવે સ્ટેશન ટિકિટ સેન્ટર બંધ થઈ ગયું છે. જ્યારે ટ્રેન જ નથી તો પછી ફાટક બંધ રાખવાનું કારણ શું? આજે લોકોને ફરીને જવું પડે છે. રેલવે ફાટક કયા કારણસર ખોલવામાં નથી આવતી એ સવાલ રેલવે તંત્રને જનતા પૂછી રહી છે. આ સમસ્યાના કારણે તેની આસપાસની કિંમતી જમીનોની કિંમત ઘટી ગઈ છે. જમીન માલિકોને કરોડોનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. વર્ષો પહેલાં આ જમીન એક વાયર થઈ ગયેલ છે, છતાં 12 વર્ષથી એવોર્ડ થવા છતાં રેલવે તેના નાણાં ચૂકવતી નથી. ખેડૂતોને કરોડોનું નુકસાન થઈ રહ્યું છે તે કોણ ભોગવશે? રેલવે તંત્ર સવારે ફાટક ખોલી માર્ગ ખુલ્લો મૂકે એવી પ્રજાની માંગ ઉઠી છે. કેવડિયાના વિકાસ પાછળ નર્મદાના વડા મથક રાજપીપળાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. રાજકીય નેતાઓ ક્યારે આગળ આવશે એ પ્રશ્ન જનતામાં ચર્ચાઈ રહ્યો છે. દીપક જગતાપ, જયદેવી, રાજપીપળા. ગર્ભ ગાયનેક હોસ્પિટલ એન્ડ લેપોસ્કોપી સેન્ટર હિંમતનગર તથા પ્રાંતિજ ખાતે અદ્યતન સુવિધાઓ સાથે સોનોગ્રાફી, પ્રસૂતિગૃહ, લેપોસ્કોપી ઉપલબ્ધ સુવિધાઓ, પ્રસૂતિ અને તેને લગતા રોગોની સારવાર, 3D 4D સોનોગ્રાફી, દૂરબીનથી થતા તમામ પ્રકારના ઓપરેશન, વંધ્યત્વ નિવારણ કેન્દ્ર, ગર્ભાશયની કોથળીનું ટાંકા વાળું તથા ટાંકા વગરનું ઓપરેશન, કેન્સર નિદાન કેન્દ્ર, કુટુંબ નિયોજન કેન્દ્ર, ગર્ભાશયના રોગોનું નિદાન અને સારવાર, IUIની સુવિધા, મેનોપોઝ ક્લિનિક, એસી રૂમની સગવડ, ઇમરજન્સી સારવાર 24 કલાક ઉપલબ્ધ, કેશલેસ તથા મેડિક્લેમની સુવિધા ધરાવતી અદ્યતન હોસ્પિટલ. ડોક્ટર ધ્રુવેલડી પટેલ, MD, DGO, લેપોસ્કોપિક સર્જન. ડોક્ટર દિવ્યાડી પટેલ, MB, DGO, સોનોગ્રાફી સ્પેશિયાલિસ્ટ. સ્થળ ત્રીજો માળ, તુલસી બિઝનેસ સેન્ટર 1, સહકારી જીન રોડ, હિંમતનગર. સમય સવારે 10 થી 1, સાંજે 4 થી 6, રવિવારે ફક્ત ઇમરજન્સી. પ્રાંતિજ ખાતે પણ ગર્ભ ગાયનેક ક્લિનિક એન્ડ સોનોગ્રાફી સેન્ટર. સમય સોમ થી શુક્ર સવારે 10 થી બપોરે 1:30 સુધી. સર 47 ગોપીનાથ કોમ્પ્લેક્સ, LIC ની સામે, એપ્રોચ રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.